હાય, હું છું ભાવેશ ને આજે આપણે આ માથામાં નાખવાની રિંગ રબર કઈ રીતે બને તે શીખવાનું છે. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વિડીયો લાવતા રહીએ છીએ. આપણે દરેક જાતના વિડીયો ગુજરાતીમાં મૂકીએ છીએ. હવે કઈ રીતે બને તે જોઈએ. પહેલું આપણે લંબચોરસ કાપડ લઈ લેવાનું છે આ રીતે, ને આપણે તેની લંબાઈ તમને બતાવી દઉં. 18.5 ઇંચ આમ રાખવાનું છે ને 4.5 ઇંચ તમારે આમ રાખવાનું છે. લંબચોરસ આ રીતે તમારે કટિંગ કરી દેવાનું છે. ત્યાર પછી તમારે આ રીતે ડબલ વારી દેવાનું છે ને આપણે ધાર ઉપર અહીં આગળ સિલાઈ મારી દેવાની છે. બીજી મારી ચેનલ છે સોનલ કટિંગ એન્ડ સ્ટિચિંગ, તેની પર આવા બધા આપણે વિડીયો હવે મૂકવાના ચાલુ કર્યા છે. તે માટે તે બી ચેનલ આપણે સબસ્ક્રાઈબ કરી દેજો. ને આ બી તમારે ચેનલ ઉપર નવા આવ્યા હોય તો આ બી ચેનલ તમે સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે ગુજરાતીમાં સીવણ ક્લાસના દરેક કામ આપણે શીખવાડીએ છીએ. આ રીતે આપણે સિલાઈ માર્યા પછી એક આવી રીતે તાર લઈ લેવાનો છે. સાયકલનો સરિયો હોય તો સારામાં સારું. ને આ રીતે તમારે અહીં આગળ આ રીતે કાપડ ફસાઈને આ રીતે તમારે આપણે પલટાઈ દેવાનું છે. આ રીતે આપણે સીવણ ક્લાસના ગુજરાતીમાં દરેક જાતના વિડીયો લાવતા રહીએ છીએ. આ રીતે તમારે અહીં આગળ પલટાઈ દેવાનું છે. આ તમારે પલટાઈ ગયું. હવે તમારે એક રબર જોઈશે. એ રબર કેટલું લેવાનું છે તે તમને બતાવું. આપણે માથામાં નાખવાનું હોય રબર, તે રબર લઈ લેવાનું છે, ઇલાસ્ટિક. ત્યાર પછી આપણે તમને માપીને બતાવું. તમારે 8 ઇંચનું તમારે આ રીતે 8 ઇંચનું તમારે રબર લઈ લેવાનું છે ને તમારે એક સેફ્ટી પિનની મદદથી તમારે આ રીતે અહીં આગળ અંદર નાખી દેવાનું છે. આ રીતે તમારે અંદર નાખીને ત્યારબાદ તમારે બીજી સાઈડ કાઢી લેવાનું છે ને એક સાઈડ તમારે રબર આ રીતે પકડી રાખવાનું છે. ત્યાર પછી આપણે સેફ્ટી પિન કાઢી નાખવાની છે ને આ રીતે તમારે અહીં આગળ હવે રબરને ગાંઠ મારી દેવાની છે. ગાંઠ મારી દેવાની, કાં તો તમારે આ રીતે તમારે મશીન મારવું હોય તો તમારે મશીન મારી દેવાનું. આ રીતે મશીન માર્યા બાદ તમારે બહાર કાઢી લેવાનું છે. ને હવે તમારે આ જે કિનારી રહી તે તમારે આ રીતે અંદર વારી દેવાની છે. બેવ સાઈડ આ રીતે તમારે કિનારી વારી દેવાની છે. ત્યાર પછી હવે તમારે એક અંદર ગાળી દેવાની છે. આ રીતે જુઓ, તમને બતાવું. આ રીતે તમારે એક અંદર નાખી દેવાની, કાં તો આ રીતે તમારે જોઈન્ટ કરી દેવાની અને ઉપર તમારે અહીં આગળ સિલાઈ મારી દેવાની. ચેનલ ઉપર નવા આવે તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આ રીતે તમારે ગોળ ફરતું સિલાઈ મારી દેવાની છે. જુઓ, આ રીતે તમારે ચારે કોરા મશીન મારી દેવાનું છે. કમ્પ્લીટ મશીન માર્યા પછી આ તમારે રબર તૈયાર થઈ ગયું માથામાં નાખવાનું. બોરિયું તમારે તૈયાર થઈ ગયું. આ રીતે તમારે કમ્પ્લીટ બની જશે. થેન્ક યુ ફોર વોચિંગ.